हाल गतिशील गुजरात में ठेर ठेर पाका रस्ता की सुविधा की बात करवामां आवी रही छे, पण हजु घणा गामडाओ एवा छे आजादी आटला वर्षो वीत्या पछी पण पाको रस्तो नथी मळ्यो अने आजे पण कादव कीचड़वाळा रस्ते थी तेओ पसार थाय छे। अरे जीवता ता सारा मार्ग नथी ज मळ्या, परंतु मळ्या पछी पण पाको रस्तो नथी मळतो। अरे एथी पण वधु रस्तानी साथे साथे छेलू स्थान कहेवाय ए अग्नि संस्कार करवा पण सुविधावाळो स्मशान पण नसीब नथी। आनाथी बीजा वरवा दृश्य ક્યાં હોઈ શકે જોઈએ આ અહેવાલમાં। વાત છે અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના અમલાઈ ગામની। અમલાઈ ગામમાં આઝાદી પછી ગ્રામજનોને ક્યારે પાકા રસ્તાની સુવિધા મળી નથી। ગ્રામજનો કાચા અને કાદવ કીચવાડા રસ્તાને લઈ ભારે પરેશાનીનો સામનો કરી રહ્યા છે। તાજેતરમાં જ ગામના 105 વર્ષના વૃદ્ધનું અવસાન થતા તે વૃદ્ધની અંતિમ યાત્રા કાઢવામાં આવી ત્યારે ખૂબ જ દયનીય દ્રશ્યો સામે આવ્યા। એક 2 ફૂટ કાદવમાં થઈને સ્મશાન તરફ જવાનો વારો આવ્યો। એક તરફ સમગ્ર દેશ આઝાદીનો અમૃત મહોત્સવ ઉજવી રહ્યો છે ત્યારે શતાયુ વટાવી ચૂકેલ મૃતક વૃદ્ધને જીવતા તો રસ્તો ના મળ્યો, પણ મર્યા પછીની અંતિમ વાટે પણ નર્ક સમાન કાદવ કીચવાડા રસ્તે અંતિમ યાત્રા કાઢવાનો વારો આવ્યો। અમલાઈ ગામની દુર્દશાની વાત અહીં પૂરી થતી નથી। અંતિમ યાત્રામાં અનેક કષ્ટો વેઠીને દાદુઓ સ્મશાન પહોંચ્યા પછી સ્મશાનની સગડી પણ ના મળી ત્યારે સાચે જ આંખમાં આંસુ આવી જાય કે મૃતક 105 વર્ષ જીવ્યા છતાં અંતિમ યાત્રાનો માર્ગ સારો ના મળ્યો, પણ જીવનનું જે અંતિમ સ્થાન કહેવાય સ્મશાન ત્યાં પણ સુવિધા ના મળી ત્યારે થાય કે શું આ રીતે આઝાદીના 75 વર્ષ ઉજવાશે। મહેન્દ્ર પ્રસાદ, RN ન્યૂઝ, અરવલ્લી।